पावन प्रज्ञा पुराण में स्नान करिए ते पहला सौने सद्बुद्धि मळे, सौनु कल्याण थाय, सौ उज्ज्वल भविष्यना मार्गे आगळ वधे तेवी दिव्य भावनाथी एक गायत्री महामंत्र गुरु सत्ता ने आवाहन। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वारेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदया। अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरुवे नमः, तस्मै श्रीगुरुवे नमः। ओं गुरुसत्तायै नमः। आवाहयामि, स्थापयामि, ध्यायामि, ततो नमस्कारं करोमि। ओं आयातु वरदे देवि त्र्यक्षरे ब्रह्मवादिनि गायत्र्यै छन्दसामातः ब्रह्मयोनिर्नमोऽस्तुते। या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। ओं श्री गायत्री दैव्यै नमः, कुलदेवी माताय नमः। आवाहयामि, स्थापयामि, पूजयामि, ध्यायामि, ततो नमस्कारं करोमि। आओ, पावन शिशु निर्माण प्रकरण चाली रह्युं छे। शिशु निर्माण में परिवार निर्माण प्रकरण पर आवी जाए एवी दिव्य भावना थी आ प्रज्ञा पुराण गीत। सुनो हृदय पट खोल सब जन, यह प्रज्ञा पुराण है, यह प्रभु का संदेश है, इसमें युग ऋषि का तप प्राण है। सुनो हृदय पट खोल सब जन, यह प्रज्ञा पुराण है, यह प्रभु का संदेश है, इसमें युग ऋषि का तप प्राण है। जन जन में जो घुसी असुरता उसका जल्दी नाश हो, हृदय बुद्धि में फिर स्थापित शुभ श्रद्धा विश्वास हो। रोके नहीं रुकेगा यह तो, रोके नहीं रुकेगा यह तो, प्रभु का अटल विधान है। सुनो हृदय पट खोल सब जन, यह प्रज्ञा पुराण है, यह प्रभु का संदेश है, इसमें युग ऋषि का तप प्राण है। जिनको प्रभु का प्यार चाहिए वे सब इसका वर्ण करे, अपना कर आदर्श उन्हीं का साहसमय आचरण करे। जागे शुभ सौभाग्य सभी का, जागे सुख सौभाग्य सभी का, यह ऐसा वरदान है। सुनो हृदय पट खोल सब जन, यह प्रज्ञा पुराण है, सुनो हृदय पट खोल सब जन, यह प्रज्ञा पुराण है, यह प्रभु का संदेश है इसमें, यह प्रभु का संदेश है इसमें, युग ऋषि का तप प्राण है। सुनो हृदय पट खोल सब जन, यह प्रज्ञा पुराण है, हाँ यह प्रज्ञा पुराण, यह प्रज्ञा पुराण है। पावन शिशु निर्माण चाली रही है, दिव्य दृष्टांतों द्वारा गुरुदेव पावन प्रज्ञा पुराण में अपना आदर्श संवेदनशील हृदय वाला गुरुजनों समाज ने श्रेष्ठ नागरिकों आप सके, श्रेष्ठ मावित्रों ए गुरु चरणों में बेसी संवेदनशील आदर्श नियमित सुसंस्कारी बाड़कों ने जन्म आप सके, ये अपने गई काले जोयुं। पावन मंत्रों बताव्या छे, तेनो भावार्थ बताव्यो छे। लग्न त्यारे करवा के जारे बाड़को पोते सुसंस्कारी तथा स्वावलंबी बने। छोकरियो नवा गृहस्थनो भार उठावी सके अने जरूर पड़े आर्थिक रीते स्वावलंबी पण बनी सके त्यारे ज तेमणे लग्न करवा जोईए, के मावित्रोए त्यारे ज एमना लग्न करावा जोईए। परिपक्व उम्र थता पहला बाड़को अथवा किशोरोनुं लग्न क्यारे न करवुं जोईए, एना लीधे एमना विकासमां विघ्न आवे छे। ज्ञान वृद्धि तथा सुख साधनोनी व्यवस्था करवानी जेम ए वातनुं पण ध्यान राखवामां आवे के बाड़को गुण कर्म अने स्वभावनी दृष्टिए सुसंस्कारी बने,
એમના ચિંતન ચારિત્ર્ય વ્યવહારમાં શાલીનતાનો શ્રેષ્ઠતાનો પૂરો સમાવેશ થતો રહે. કેવળ શારીરિક રચનાની દ્રષ્ટિએ દ્રષ્ટિથી જ સ્વસ્થ નહીં, પરંતુ માનસિક પરિપક્વતા અને ભાવનાત્મક વિકાસની સ્થિતિ સુધી પહોંચ્યા પછી જ યુવાનોને લગ્નના બંધનમાં બાંધવા જોઈએ. ઉંમરનું બંધન તો હોય જ, પણ સાથે સાથે ગુણ કર્મ અને સ્વભાવની દ્રષ્ટિએ તેઓ સંસ્કારી બન્યા છે કે નહીં એને પણ લગ્નમાં મહત્વ આપવામાં આવે. લગ્ન વિચ્છેદનું કારણ આ બધી વાતો જોવામાં નથી આવતી તે જ છે. બાળપણથી કિશોરાવસ્થા પૂર્ણ થાય ત્યાં સુધીનો સમય જ્ઞાન સંચય કરવાનો તથા વ્યવહારિક શિક્ષણ મેળવવાનો છે. જીવન જીવવાની કલાથી જેઓ અજાણ છે એમને લગ્નના બંધનમાં બાંધવા તે એમની ઉપર અત્યાચાર ગુજારવા સમાન છે. જ્યાં પણ બાળ લગ્નનો રિવાજ હોય ત્યાં તેને એની વિરુદ્ધ અવાજ ઉઠાવવામાં આવે તથા કિશોરોમાં એવા સંસ્કાર જગાડવામાં આવે કે સ્વાવલંબી બન્યા પહેલાં સુસંસ્કારો રૂપી સંપત્તિ કમાતા પહેલાં તેઓ ક્યારેય લગ્ન ન કરે. કિશોરીઓને પણ એવો અનુભવ કરાવવામાં આવે કે તેઓ પણ સક્ષમ સ્વાવલંબી થયા પછી જ ગૃહસ્થની જવાબદારી સારી રીતે સમજાવે. આવી સુંદર વાતો સુંદર ચિંતન ગુરુદેવે આપ્યું છે. સુનકર સબકી આતુર વાણી બોલે ઋષિવર મુસ્કા કરકે, હે ભદ્રજનો ચિંતા છોડો તુમ સુન લો ધ્યાન લગા કરકે, ચારો આશ્રમ મેં સર્વશ્રેષ્ઠ યહ ગ્રસ્થાશ્રમ કહલાતા હૈ, યદિ હૈ પરિવાર સુસંસ્કૃત તો પરિવાર સ્વર્ગ બન જાતા હૈ, વેદ શાસ્ત્ર ઉપનિષદ સભી ઇસકી મહિમા કો ગાતે હૈ, હૈ ધન્ય ગ્રહસ્થાશ્રમ કહકર ઇસે દેવ ઋષિ અપનાતે હૈ, ઇસે દેવ ઋષિ અપનાતે હૈ, યહી ગ્રહસ્થાશ્રમ ધર્મ કા, યહી ગ્રહસ્થાશ્રમ જીવન કા, હૈ પુનિત અનુષ્ઠાન યહ પરિવાર પરંપરા, યે હૈ સારે રત્નો કી ખાન, યહ પરિવાર પરંપરા હૈ સારે રત્નો કી ખાન. સારા સુસંસ્કારી નાગરિકોની ખાણ જો કોઈ હોય તો એ ગ્રહસ્થાશ્રમ જીવન છે. ગ્રહસ્થાશ્રમ જીવનમાં ક્યારે પડવું, કઈ રીતે પડવું, એના માટેના નીતિ નિયમો અદ્ભુત ગુરુદેવે આ શિશુ નિર્માણમાં બતાવ્યા છે. એટલે જ કહું છું કે પ્રજ્ઞા પુરાણ એ આપણા જીવનનું પુરાણ છે. આદર્શ દ્રષ્ટાંતો દ્વારા ખૂબ સુંદર વાતો ગુરુદેવે આમાં આપણા જીવન નિર્માણની, પરિવાર નિર્માણની, શિશુ નિર્માણની ભરી છે. દેવપુત્ર કચ્છ શુક્રાચાર્યની પાસે સંજીવની વિદ્યા શીખવા ગયા. લાંબા સમય સુધી આશ્રમમાં રોકાઈને એમણે પોતાના વિષયમાં પ્રવીણતા મેળવી લીધી. શુક્રાચાર્યની કન્યા દેવ્યાની કચ્છ સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી. કચ્છે એ પ્રસ્તાવને મર્યાદાનું ઉલ્લંઘન કહીને એનો ઇનકાર કરી દીધો. ગુરુની કન્યાઓ ત્યાં ભણતા વિદ્યાર્થીઓની ધર્મની બહેન કહેવાતી હતી. જો આ પરંપરાને તોડવામાં આવે તો આશ્રમોનું અનુશાસન જ તૂટી જાય અને ત્યાં ધર્મના બંધનની ઉપેક્ષા થવા માંડે. એનાથી ભ્રષ્ટાચાર ફેલાય અને આશ્રમોના ગૌરવને પણ ધક્કો લાગે. દેવયાનીની પોતાની ઈચ્છા પૂરી ન થતા તેણે કચ્છને એની વિદ્યામાં નિષ્ફળ થવાનો શ્રાપ આપ્યો. એ શ્રાપને એમણે સહર્ષ સ્વીકારી લીધો, પણ આશ્રમની મર્યાદાના ઉલ્લંઘનોનો દોષ પોતાના માટે ના લીધો. આવી ઋષિ પરંપરા હતી, ગુરુકુલોની પરંપરા આવી આદર્શ હતી. એક ગામડાનો છોકરો નોકરીની શોધમાં નીકળ્યો. એને લાકડા કાપવા, પશુ પાળવા આવા ઘરની ઘરકામની નોકરી મળી. આવું બધું ઘરકામ કરવું પડે. છોકરાની મહેનત અને ઈમાનદારીથી એનો માલિક, એનો શેઠિયો બહુ ખુશ હતો. એવી જ કક્ષાનો એક બીજો નોકર એની સાથે કામ કરતો હતો. તેની છોકરી ઉંમરલાયક હતી. છોકરો અને છોકરી લગ્ન કરવાને બંને યોગ્ય હતા. છોકરી છોકરાના ગુણોથી મુગ્ધ હતી, તેની સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી.
છોકરીના પિતા પાસે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો તો તેણે સ્પષ્ટ ના પાડી. ગરીબ છોકરાને પોતાની છોકરીનો હાથ આપી તે પુત્રીને ગરીબાઈમાં દુઃખી કરવા માંગતો ન હતો. છોકરાએ ઉન્નતિના સોપાનો સર કરવા માંડ્યા અને 25 વર્ષ પછી તે અમેરિકાનો રાષ્ટ્રપતિ બની ગયો. તેનું નામ હતું ગારફિલ્ડ. છોકરીના પિતાને એની ઉન્નતિ જોઈને પોતાની ભૂલ બદલ પસ્તાવો ઘણો થયો. છોકરાએ જે પ્રગતિ કરી એ જોઈ છોકરીના પિતાને પૈસાની સરખામણીમાં ગુણોનું મહત્વ કેટલું છે તે સમજાયું. અને ગુણોનું મહત્વ જ્યાં જોવામાં આવે છે તે જ ગૃહસ્થ જીવન ધર્મ ધન્ય બને છે, પરિવાર જીવન ધન્ય બને છે. દીકરી કે દીકરાનું કરવું હોય તો એ દીકરી કે દીકરાના સંસ્કારોને જોવામાં આવે, એના પરિવારના સંસ્કારોને જોવામાં આવે, ત્યાર પછી જ ગૃહસ્થ જીવન સંબંધમાં આગળ વધવું જોઈએ. કેટકેટલા દ્રષ્ટાંતો આપી આપણું પરિવાર જીવન શ્રેષ્ઠ બને, આદર્શ બને એની દિવ્ય વાતો ગુરુદેવે આ પ્રજ્ઞા પુરાણમાં કરી છે. રાજકુમારી અમૃત કૌર કપૂરથલાના રાજા સાહેબની એકની એક દીકરી હતી. શિક્ષણ તો ભારતમાં પણ ઓછું ન હતું, પરંતુ તે વિદેશોની પ્રગતિમાં ત્યાંના નાગરિકોની લગ્નનું પ્રત્યક્ષ સ્વરૂપ જોવા ઈચ્છતી હતી. એટલા માટે તે ઇંગ્લેન્ડ ગઈ, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણી, પરંતુ એક પણ પરીક્ષા ન આપી. ત્યાં એને શીખવા જેવું કશું જ ન લાગ્યું. ભારત આવ્યા પછી તે પોતાના પિતાની વિચારધારા પ્રમાણે ચાલી. સર હરનામસિંહ અને ગોપાલકૃષ્ણ ગોખલે રાજા સાહેબના મિત્રો હતા અને તેઓ સ્વતંત્રતાના આંદોલનને સફળ બનાવવા માટે પોતાની રીતે ખૂબ સારો એવો પ્રયત્ન કરતા હતા. છોકરીની નશે નશમાં પણ રાજા સાહેબની આ જ વિચારધારા ભરેલી હતી. ગાંધીજીના સંપર્કમાં આવતા જ અમૃત કૌરે પોતાનું આખું જીવન રાષ્ટ્ર માટે સમર્પિત કરી દીધું. તેઓ આજીવન કુંવારા રહ્યા. અનેક સત્યાગ્રહના આંદોલનોમાં ભાગ લેવાને કારણે જેલમાં પણ ગયા. સ્વરાજ્ય મળ્યા પછી તેઓ 2 વાર કેન્દ્ર સરકારમાં આરોગ્ય મંત્રી પણ બન્યા છે. 10 વર્ષ સુધી ગાંધીજીને સેક્રેટરી તરીકે ફરજ બજાવી નારી ઉત્થાનની પરિષદનું કાર્ય સંપૂર્ણપણે તેઓ જ સંભાળતા હતા. નારી ઉત્થાન કઈ રીતે બને? નારી તું નારાયણી, નારી તું મહાન, નારી તારી ગૌરવ ગાથા ગાશે વેદ પુરાણ, આમ દિવ્ય વાતો એમણે કરી છે. અને નારી ઉત્થાનની પરિષદનું કાર્ય પણ સંપૂર્ણપણે તેઓએ સંભાળ્યું છે. જોહન કોકરેલનો આખો પરિવાર રાજનીતિના ક્ષેત્રમાં ઘૂસેલા સડાને સુધારવા માટે આંદોલનમાં જોડાયો. એમની છોકરી ગ્રિજેલ પણ આંદોલનના રંગમાં રંગાઈ ગઈ હતી. તેના પિતાને ફાંસીની સજાનો હુકમ થઈ ગયો હતો, પરંતુ એણે એમને બચાવવા માટે અદ્ભુત ચતુરાઈથી કામ કર્યું. એણે પુરુષનો વેશ પહેર્યો. તેણે તેના ભાઈને પિતાને છોડાવવા માટે અરજી લઈને ઇંગ્લેન્ડ મોકલ્યો અને તેણે ફાંસીનો હુકમ લઈ જતા ટપાલીના થેલામાંથી ચાલાકીથી હુકમનો કાગળ ચોરી લીધો અને સાથે સાથે પહેલાંની ગોળી ભરેલી બંદૂકની જગ્યાએ ખાલી બંદૂક મૂકી દીધી. ફાંસીનો હુકમ લઈ જનાર નોકર પણ તેનું કશું કરી શક્યો નહીં. ફાંસીની તારીખ વીતી ગઈ અને એ સમય દરમિયાનમાં તેનો ભાઈ માફીપત્ર લઈને આવ્યો. આ રીતે પોતાના પિતાને ચતુરાઈપૂર્વક આ દીકરીએ ફાંસીમાંથી બચાવ્યા છે અને પછીનું બાકીનું જીવન દેશ સેવામાં ગાળ્યું છે. તે દિવસોમાં નારી શિક્ષણનો વિરોધ અને ઉપહાસ થતો હતો. અવરોધો ઊભા કરવામાં કોઈ પણ જાતની કસર રાખવામાં નહોતી આવતી. એવી પરિસ્થિતિઓમાં શ્રાવણ કૌરની એક બહાદુર સ્ત્રી પ્રગતિના ક્ષેત્રમાં પોતાના સાહસના લીધે આગળ આવી છે. એનું નામ હતું ઉનિતા ચેડી. ગ્રેજ્યુએટ થયા પછી એણે વકીલાતની પરીક્ષા પાસ કરી છે અને જૂના વકીલોને પણ પાછળ પાડી દીધા છે. સરકાર અને પ્રતિભાથી પ્રભાવિત થઈ સરકાર એની પ્રતિભાથી ખૂબ પ્રભાવિત થઈ અને ડિસ્ટ્રિક્ટ જજમાંથી પ્રમોશન આપીને હાઈકોર્ટની જજ એમને બનાવી દીધી.
તે વિધાનસભાની સભ્ય પણ બની અને શ્રીમતી નામની એક પત્રિકાનું પ્રકાશન પણ ચાલુ કર્યું. તેમાં દેશની નારી પ્રગતિ સિવાય આંતરરાષ્ટ્રીય નારી આંદોલનની પણ ચર્ચા થતી હતી. જે લોકો શરૂઆતમાં એની મજાક કરતા હતા તેઓ જ એની પ્રતિભા સામે માથા નમાવા લાગ્યા છે. તેના પતિ પોલીસ ઓફિસર હતા, પણ તેઓ ખૂબ ઉદાર હતા. તેમણે પત્નીની પ્રગતિમાં નાનપ કે સંકોચનો અનુભવ ક્યારેય ન કર્યો, ઉલટું પ્રસન્નતા વ્યક્ત કરી અને મદદ પણ કરી. તેમનું ગૃહસ્થ જીવન પણ નિષ્ઠા અને મધુરતાથી ભરેલું હતું અને એટલા માટે જ કીધું છે, અપમાન કરો મત નારી કા ઇશ્કી પીડા કો પહેચાનો, યહ નારી તુમ્હારી જનની હૈ ઇશ્કી ગૌરવ ગરિમા કો જનો, યહ નારી તુમ્હારી જનની હૈ ઇશ્કી ગૌરવ ગરિમા કો જાનો. નારી કો શિક્ષિત કરો તબ હો રાષ્ટ્ર ઉત્થાન, નારી કો શિક્ષિત કરો તબ હો રાષ્ટ્ર ઉત્થાન, નારી કી જાગૃતિ બિના કૈસે હોગા કલ્યાણ, નારી કી જાગૃતિ કે બિના કૈસે હો કલ્યાણ. આવી અદ્ભુત વાતો નારી શિક્ષણની પણ ભરી છે. એવી જ એક વાત અહલ્યાબાઈની આવે છે. એક નાના ગામમાં જન્મેલી ખેડૂતની છોકરી, નામ અહલ્યાબાઈ. પોતાના સ્વભાવ, ચરિત્ર અને સાહસના કારણે પોતાના ગામમાં પ્રસિદ્ધ થઈ હતી. ઇન્દોરના મહારાજા મલ્હારાવ પણ એ ગામમાં થઈને જતા અને એક વખત તે જતા હતા. તે વખતે એ કન્યાનો પરિચય થતાં તેઓ અત્યંત પ્રભાવિત થયા છે. એમણે કન્યાના પિતાને એમની પુત્રીનો વિવાહ પોતાના પુત્ર સાથે કરવા માટે વિનંતી કરી છે અને તે તરત જ સંમત થઈ ગયા છે. પુત્રીને ઇન્દોર લાવી ધૂમધામથી લગ્ન કરાવી દીધું છે. મલ્હાર રાવે એ અશિક્ષિત છોકરી પાસેથી મોટી મોટી આશાઓ રાખી હતી. એમણે એને ભણવા તથા રાજકાજમાં સુયોગ્ય બનાવવા માટેના ભરપૂર પ્રયાસ કર્યા છે. દુર્ભાગ્યે તેના પતિ તથા સસરાનું ટૂંક સમયમાં જ મૃત્યુ થયું. રાજકાજ એને સંભાળવું પડ્યું. શત્રુઓના આક્રમણોનો એણે સામનો કર્યો અને ડાકુઓના આંતકને પણ સાફ કરી દીધો. ભ્રષ્ટ કર્મચારીઓને હટાવીને પ્રજાના સુખ શાંતિ માટે જે કંઈ થઈ શક્યું તે બધું જ આ અહલ્યાબાઈએ કર્યું છે. અહલ્યાબાઈના જીવનનું સૌથી મોટું કામ ભારતના મુખ્ય તીર્થોનો જીર્ણોદ્ધાર કરવાનું અને એને નવા બનાવવાનું હતું. ભારતીય સંસ્કૃતિની જે વિશિષ્ટતા પૂરા દેશભરમાં દેખાય છે, પૂરા વિશ્વમાં અંકાય છે, એમાં અહલ્યાબાઈનું મોટું યોગદાન છે. આવી અદ્ભુત વાતો આ શિશુ નિર્માણ પ્રકરણમાં આવી છે અને ગુરુદેવે કીધું પણ છે. હે વિવાહ એક બંધન પ્યારા, ગુડ્ડે ગુડિયો કા ખેલ નહીં, ધન દાન દહેજ પ્રદર્શન સે હે ઇસકા કોઈ મેલ નહીં, યહ સંગમ દો આત્માઓ કા કાયા છાયા કા નાતા હૈ, પતિ ઓર પતિ પત્ની કા યહી સમર્પણ, પતિ ઓર પત્ની કા યહી સમર્પણ, ઘર કો સ્વર્ગ બનાતા હૈ, દોનો રહે યદિ પૂરક બનકર, આદર્શ ગ્રહસ્થી કહલાય, તબ વિષમ પરિસ્થિતિઓ મેં ભી યહ ગ્રહસ્થ તપોવન બન જાય, યહ ગ્રહસ્થ તપોવન બન જાય. હૈ ગ્રહસ્થી યોગી બડા, સુન લો ધર કર તુમ ધ્યાન, હૈ ગ્રહસ્થ યોગી બડા, સુન લો ધર કર તુમ ધ્યાન, સંયમ સેવા સાધના હિ યોગી કી સચ્ચી પહેચાન, સંયમ સેવા સાધના હિ યોગી કી સચ્ચી પહેચાન. આ સાથે અદ્ભુત દિવ્ય આ પ્રજ્ઞાપુરાણમાં સ્નાન કરતા રહીશું. આપ સૌને મારી વિનંતી છે, પ્રણામ છે, કે આ દિવ્ય સંસ્કારોને જે ગુરુકૃપાથી, મા ગાયત્રીની કૃપાથી નિષ્કામ ભાવે આપ સૌની પાસે પહોંચી રહ્યા છે, તો પણ આપની સૌની પણ એ ફરજ બને છે કે આ દૈવી વિચારોને સ્નેહી સ્વજન ગ્રુપ સર્કલમાં ફોરવર્ડ કરી દૈવી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ, આદર્શ સંસ્કૃતિ લાવવામાં આપ સૌ સહભાગી બનશો એ જ અપેક્ષા સર. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. 2 મિનિટ માટે ગુરુદેવ તમારી જય જય, સદગુરુ તમારી જય જય, ગુરુદેવ તમારી.
तुम्हारी, जय जय हो जगगुरु तुम्हारी, जय जय हो प्रज्ञा मूर्ति तुम्हारी, जय जय हो ज्ञान मूर्ति तुम्हारी, जय जय हो सेवा मूर्ति तुम्हारी, जय जय हो गुरुदेव तुम्हारी, जय जय हो गुरुदेव तुम्हारी, जय जय हो सद्गुरु तुम्हारी, जय जय हो सद्गुरु तुम्हारी, जय जय हो गुरुदेव तुम्हारी, जय जय हो सद्गुरु तुम्हारी, जय जय हो सद्गुरु भगवान की जय, प्रज्ञा पुराण।